નમસ્તે મિત્રો, આજના વિડીયોની અંદર વીજ બિલ ભરવા માટે છેલ્લા 2 દિવસ જ બાકી છે. હજી સુધી તમને વીજ બિલ મળ્યું છે અથવા તો નથી મળ્યું તો પણ તમારે છેલ્લા 2 દિવસની અંદર વીજ બિલ ભરવું પડશે. જો તમે વીજ બિલ નહીં ભરો તો તમારે પેનલ્ટી સાથે વીજ બિલ ભરવું પડે છે. આના માટે જે તે વીજ કંપનીએ જે ઓફિશિયલ જાહેરાત કરી છે તેની માહિતી તમને આજના વિડીયોમાં આપીશું. તો મિત્રો, વિડીયોને ખાસ અંત સુધી જરૂર જોજો. મિત્રો, વિડીયોની શરૂઆત કરી પહેલા વિનંતી છે, આ ચેનલ ઉપર નવા છો, હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઇબનું બટન છે ને પ્રેસ કરો. બાજુમાં રહેલ બેલ આઇકન પ્રેસ કરી નોટિફિકેશનની અંદર ઓલ ઉપર ક્લિક કરો, જેથી આ ચેનલ ઉપર જેવા વિડીયો અપલોડ થાય તરત જ તમને સૂચના મળી જાય. તો મિત્રો, ચાલો હવે આપણે આજના વિડીયોની શરૂઆત કરી. હવે મિત્રો, તમને લાઇટ બિલ લોકડાઉનના કારણે મળ્યું છે અથવા તો નથી મળ્યું તો પણ તમારે બિલ તો ભરવું પડશે. 1 જૂનેથી તમને પેનલ્ટી લાગુ પડી જશે. આના માટેની સી જાહેરાત છે એની વાત કરીશું. લાઇટ બિલ મળે કે ન મળે, ફરજિયાતપણે બિલની રકમ તારીખ 30 સુધીમાં ગ્રાહકોએ ભરવી પડશે. જો 30 તારીખ સુધીમાં તમે નહીં ભરો તો તમને પેનલ્ટી લાગુ પડી શકે છે. મળ્યું હોય તો ભલે ને નથી મળ્યું તો પણ ભલે. બિલ જો તમને નથી મળ્યું તો ગ્રાહકોએ ઓનલાઈન અથવા પેટા વિભાગીય કચેરીએથી બિલની રકમ જાણવાની રહેશે તેવી જાહેરાત પીજીવીસીએલ દ્વારા કરવામાં આવી છે. જો તમને બિલ નથી મળ્યું તો ઓનલાઈન પણ તમારું બિલ તમે ચેક કરી શકો છો. તેના માટે કેવી રીતે ઓનલાઈન બિલ ચેક કરવું તે અંગેનો વિડીયો બનાવેલ છે. આ વિડીયો પૂરો થાય ત્યારબાદ તે વિડીયો દેખાશે, તેના ઉપર ક્લિક કરી તમે જોઈ શકશો કે તમારું બિલ તમે ઘર બેઠા જોઈ શકશો તમારા મોબાઈલમાંથી કે કેટલું આવ્યું છે તે. અને ઘર બેઠા બિલ કેવી રીતે ભરવું તે અંગેનો પણ વિડીયો બનાવેલ છે. બંને વિડીયો આ વિડીયો પૂરા થાય ત્યારબાદ સ્ક્રીન ઉપર દેખાશે, ટચ કરી જોઈ લેશો તો તમામ માહિતી તેમાંથી મળી જશે. અથવા તો તમે જો ઓનલાઈન ન જોવું હોય ને ન ભરવું હોય તો જે તે વીજ કચેરીએ જઈને તમે બિલની રકમ જાણી શકશો ને તે મુજબ તમે બિલ પે કરી શકશો તેવી જાહેરાત પીજીવીસીએલ દ્વારા કરવામાં આવી છે. હવે કોવિડ-19 મહામારીના કારણે અત્યારે લોકડાઉનના કારણે સરકારના આદેશ અનુસાર પીજીવીસીએલ દ્વારા તારીખ 1 માર્ચથી 30 એપ્રિલ સુધીના બનેલા બિલના નાણાં તારીખ 30 મે સુધી ભરવાની છૂટ આપવામાં આવી હતી. મિત્રો, આપણે ખબર છે, આપણે આ ચેનલની માધ્યમથી વિડીયો પણ બનાવેલો હતો કે તમને 1 માર્ચથી લઈ 30 એપ્રિલ સુધીના જે બિલ છે તે તમને 30 મે સુધી છૂટ હતી. ત્યાં સુધી તમે ભરી શકો છો, કોઈ પણ પ્રકારની પેનલ્ટી લાગશે નહીં. પણ 30 મે સુધી બિલ નહીં ભરો તો કોઈ પણ પ્રકારનો લેટ ચાર્જ વસૂલવામાં નહીં આવે, વીજ પ્રવાહ બંધ પણ નહીં કરે અને કોઈ કાર્યવાહી નહીં કરે તેવી જાહેરાત પીજીવીસીએલે કરી હતી. પણ તારીખ 30 મે સુધીમાં પણ ઘણા બધા ગ્રાહકોએ હજી સુધી બિલ ભર્યા નથી. તારીખ 30 મે આવી ગઈ છે છતાં પણ હજી ઘણા બધા ગ્રાહકોએ વીજ બિલને ભર્યા નથી. ઘણા ગ્રાહકોની એવી ફરિયાદ છે કે હજી સુધી તેમને વીજ બિલ મળ્યા નથી. તો પણ પીજીવીસીએલ જાહેરાત કરી છે કે તમને બિલ મળ્યા છે અથવા તો નથી મળ્યા તો પણ તમારે બિલ તો ભરવા જ પડશે. એટલે હજી સુધી મિત્રો તમને બિલ નથી મળ્યું તો પણ તમે બિલ ભરી દેજો ઓનલાઈન ચેક કરીને, અથવા તો જે તે કંપનીએ જઈને તમારા પાસે 30 અને 31 2 દિવસ છે. જો તમે 2 દિવસમાં નહીં ભરો તો પહેલી તારીખથી પેનલ્ટી સાથે બિલ ભરવું પડશે. મિત્રો, આ તો પીજીવીસીએલની જાહેરાત છે. હવે આપણે ખબર છે ગુજરાતની અંદર 4 વીજ કંપની કાર્યરત કરે છે: પીજીવીસીએલ, ડીજીવીસીએલ, યુજીવીસીએલ અને એમજીવીસીએલ. આમાં જો પીજીવીસીએલે જાહેરાત કરી છે, જે તે બીજી કંપનીઓ છે તેને પણ જાહેરાત કરી હોય તો તે ખાસ ધ્યાનમાં નથી. જો તમારા ધ્યાનમાં એવી જાહેરાત હોય તો તમે કોમેન્ટ બોક્સમાં તમારો અભિપ્રાય જરૂર આપજો. જો મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો અને વિડીયોને શેર કરજો. જય જવાન, જય કિસાન, જય હિન્દ.